ગુજરાતી કવિતાના સત્યમ અને શિવમ બંને એટલે સુંદરમ. એ ખૂબ જાણીતું, આપણે પ્રાર્થનામાં બાળપણમાં સ્કૂલમાં ગવાતું આ પદ તમારી સાથે શેર કરવું છે. જીવન જ્યોત જગાવો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. આપણી પાસે કોડિયું હોય, આપણી પાસે દિવેટ હોય, કોડિયું અને દિવેટમાં પૂરવા માટે તેલ અને ઘી પણ હોય, એને પ્રગટાવી પણ શકીએ, પણ અજવાળું તો અસ્તિત્વ જ આપે. અજવાળું નિર્વાણ પામે એ પણ ઈશ્વરના હાથમાં, અજવાળું જન્મે એ પણ ઈશ્વરના હાથમાં. એટલે કવિ વિનંતી કરે છે કે પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. ખાલી અજવાળું જ નહીં, મારા જીવનમાં પણ એવા જળાહળા થાય કે જેને કારણે હું આ જગતને અજવાળી શકું, હું આ જગતમાં રહી અને મારા અજવાળાને પામી શકું. ટચુકડી આ આંગળીઓમાં ઝાઝુ જોર જમાવો, આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો, અમને રડવડતા શીખવાડો પ્રભુ હે, જીવન જ્યોત જગાવો. શું કરો, મારી આ નાની આંગળીઓમાં એવું જોર મૂકો, એવું જોમ આપો કે જેને કારણે હું કંઈક કરી શકું, હું મુઠ્ઠી વાળી શકું. આ નાનકડા પગમાં એવું જોમ આપો, એવો જુસ્સો આપો કે જેનાથી હું આ જગત ભમી શકું. અમને રડવડતા શીખવાડો. કેવો અદ્ભુત પ્રાસાનુપ્રાસ સાથે કવિએ શબ્દ પ્રયોગ કર્યો છે, રડવડતા શીખ. અમને થોડું રડવડતા આવડવું જોઈએ. સુખના પણ આંસુ તો છે જ, પણ એની પરિપાટી ઉકેલતા અમને આવડવી જોઈએ. પ્રભુ, અમારી અંદર જીવનની જ્યોત ઝગમગાટ થાય, જીવન જ્યોતનો દીવો અખંડ રહે, અમે સમાધાન વગર જીવી શકીએ. તે અમને આપ્યું છે, એની સાથે અમે સમયનો તાલ મિલાવી શકીએ. અમને એવી રીતે જીવવાનું શીખવાડો. વણ દીવે અંધારે જોવા, આંખે તેજ ભરાવો, વણ જહાજે દરિયાને તરવા, બળ બાહુમાં આપો. અમે અંધારું જોઈ શકીએ એટલું અજવાળું આપો. અમે સમજી શકીએ કે અમે શું પસાર કરી રહ્યા છીએ એટલી સમજણ આપો. અમે જહાજ વગર દરિયાને તરી શકીએ એવું જોર અમારા બાવડામાં આપો, અમારા બાહુમાં આપો. અમને ઝળહળતા શીખવાડો. અમે ઝગમગાટ તો કરી શકીએ છીએ, પણ ઝળહળાટ નથી કરી શકતા. અમે પ્રગટાવી શકીએ છીએ એવું અમે માનીએ છીએ, પણ અમે પ્રગટાવવા કરતાં સળગાવીએ છીએ વધારે. એ બંનેમાંથી અમને મુક્તિ આપો. અમે અમારા ઝળહળ દીવાને અનુભવી શકીએ. ઘીના દીવાની સુગંધ પણ જુદી હોય, તેલના દીવાની સુગંધ પણ જુદી હોય. એ સુગંધની પરખ અમે કરી શકીએ. હે પ્રભુ, અમને એટલી સમજણ આપો. ઉગતા મનમાં ફૂલડાને રસથી સભર બનાવો, જીવનના રંગો ત્યાં ભરવા પીંછી તમારી ચલાવો. અમને મગમગતા શીખવાડો. અમે ફૂલો જેવા છીએ, તારા બાગના ફૂલો છીએ, પણ એ ફૂલોમાં રસ તમે પૂરજો, એમાં સુગંધ થઈને તમે પ્રગટજો, એમાં ફળ થઈને પરિપક્વ તમે થજો. અમારા જીવનના રંગો તમે પૂરજો. અમે તો શ્વાસના કેનવાસ ઉપર કારણ વગરના સંબંધોના લીસોટા કર્યા છે. તમે કોઈક સમર્થ ચિત્રકાર જેમ એના છેલ્લા સ્ટ્રોકથી આખા ચિત્રને બદલી નાખે એમ અમારા જીવનને તમારી પીંછીથી બદલજો. અમને મગમગતા શીખવાડો. અમે તો મગમગીએ, પણ એ સુગંધ, એની મગમગનેસ એ સામેવાળો પણ પામે એવું કંઈક અમારી ભીતર અજવાળું કરી આપો. ઉરની સાંકલડી શેરીમાં પંથ વિશાળ રચવો, હૈયાના ઝરણા નાના ને સાગર જેવું બનાવો. હૃદયની ગલી તો સાંકડી છે, પણ એને વિશાળ બનાવો. આ હૈયાનું જે નાનું ઝરણું વહે છે, લાગણીનું નામ અમે એને આપીએ છીએ, ફિલિંગ્સ જેને કહીએ છીએ, એને સાગરની વિશાળતા આપો. અમારી સાંકડી શેરીમાં મોકળાશ કરી આપો. અમને ગર્જનતા શીખવાડો. અમે બોલી શકીએ, દુઃખ પડે ત્યારે સવાલ ઉઠાવી શકીએ. અમારામાં એવી નૈતિકતા આપો. અમને ગર્જનતા શીખવાડો. અમે ક્યાંયથી પાછા ન પડીએ, ક્યાંયથી ઊણા ન પડીએ. અમારા જીવનને અમે
એવા વેગથી ધસમસતું બનાવીએ કે પછી અમે જ્યાં પગલી પાડીએ ત્યાં રસ્તો થાય, અમે જ્યાં શ્વાસ લઈએ ત્યાં એક દરિયો ખળખળ વહેતો પાણીની વચ્ચે રસ્તો કરીને અમને જીવાડે. જીવનની વાદળી નાની આભ વિશે જ ઉડાવો, સ્નેહ શક્તિ બલિદાન નીરથી ભરચક ધાર જરાવો, સ્થળ સ્થળમાં વરસાવો, પ્રભુ હે જીવન જ્યોત જગાવો. અમારી તો આ નાની વાદળી છે, એને કેવી રીતે વરસાવવી, એને આભનું સરનામું કેવી રીતે આપવું, એવી અમારી આજીજી છે, પ્રાર્થના છે, અમારી લાગણી છે. અમે સ્નેહથી, શક્તિથી, બલિદાનના નીરથી અમારી આ ભરચક ધારને, ધોધને, ઝરણાને, નદીનું સરનામું આપીએ, નદીમાંથી સાગરનું સરનામું બહેલાવીએ. કંઈક એવી રીતે અમને જીવાડો, જીવન જ્યોત જગાવો. આખું એ કાવ્ય ફરીથી સંભળાવું છું, સાંભળવા જેવું છે માટે સંભળાવું છું. જીવન જ્યોત જગાવો, પ્રભુ હે જીવન જ્યોત જગાવો, ટચું કડી આ આંગળીઓમાં ઝાઝું જોર જમાવો, આ નાનકડા પગને વેગે ભમતા જગત બનાવો, અમને રડવડતા શીખવાડો, પ્રભુ હે જીવન જ્યોત જગાવો. વણ દીવે અંધારે જોવા આંખે તેજ ભરાવો, વણ જહાજે દરિયાને તરવા બળ બાહુમાં આપો, અમને ઝળહળતા શીખવાડો, પ્રભુ હે જીવન જ્યોત જગાવો. ઉગતા મનમાં ફૂલડાને રસથી સભર બનાવો, જીવનના રંગો ત્યાં ભરવા પીંછી તમારી ચલાવો, અમને મગમગતા શીખવાડો, પ્રભુ હે જીવન જ્યોત જગાવો. ઉરની સાંકલડી શેરીમાં પંથ વિશાળ રચાવો, હૈયાના ઝરણા નાનાને સાગર જેવું બનાવો, અમને ગર્જનતા શીખવાડો. જીવનની વાદળી નાની આભ વિશે જ ઉડાવો, સ્નેહ શક્તિ બલિદાન નીરથી ભરચક ધોધ ઝરાવો, સ્થળ સ્થળમાં વરસાવો, પ્રભુ હે જીવન જ્યોત જગાવો. એક કવિતા આપણને આપણી ભીતરને કેવા જળાહળા સાથે જીવાડે છે, એનું એક સરનામું સુંદરમ પાસે શ્વસે છે.